इकाई 6 हंसी का पिटारा चुटकुले। जीवन में हास्य का बहुत ही महत्व है। हास्य जीवन में दुख को भुलाकर नई उमंग भर देता है। हंसने से स्वास्थ्य अच्छा रहता है। 1 बेटा देखना गेहूं सूख रहा है, कहीं गाय न खा जाए। अरे अरे गधा गेहूं खा रहा है और तुम उसे हटा नहीं रहे हो। आपने तो गाय को हटाने को कहा था, यह तो गधा है। 2 दो दोस्त हिंदी व्याकरण की तैयारी कर रहे थे। पहला दोस्त दीपक मिठाई नहीं खाता, इसमें दीपक क्या है? दूसरा दोस्त मूर्ख। 3 मालिक नौकर से, तू कोई भी काम करने से पहले मुझसे पूछ लिया कर। नौकर थोड़ी देर बाद, मालिक रसोई घर में बिल्ली दूध पी रही है, क्या मैं उसे भगा दूं? 4 एक आदमी दुकानदार के पास जाकर बोला, जनाब कुत्ते का बिस्कुट मिलेगा? दुकानदार बोला, यहीं खाओगे या घर ले जाओगे? 5 रामू जामू को देखकर, क्यों बे गधे को लेकर कहां जा रहा है? जामू, मूर्ख हो क्या? यह गधा नहीं कुत्ता है। रामू, मैं कुत्ते से ही पूछ रहा हूं। बेटा देखना गेहूं सूख रहा है, कहीं गाय न खा जाए। अरे अरे गधा गेहूं खा रहा है और तुम उसे हटा नहीं रहे हो। आपने तो गाय को हटाने को कहा था, यह तो गधा है। दो दोस्त हिंदी व्याकरण की तैयारी कर रहे थे। दीपक मिठाई नहीं खाता, इसमें दीपक क्या है? मूर्ख। तो कोई भी काम करने से पहले मुझसे पूछ लिया कर। मालिक रसोई घर में बिल्ली दूध पी रही है, क्या मैं उसे भगा दूं? जनाब कुत्ते का बिस्कुट मिलेगा, यहीं खाओगे या घर ले जाओगे? क्यों बे गधे को लेकर कहां जा रहा है? मूर्ख हो क्या? यह गधा नहीं कुत्ता है। मैं कुत्ते से ही पूछ रहा हूँ। बच्चों आपने इकाई 6 हंसी का पिटारा के बारे में सुना और समझ लिया। अब अभ्यास के बारे में बात करेंगे। पहला और दूसरा प्रश्न है, तो आप चुटकुले खोजकर अपनी किताब में अच्छे अक्षर में लिखना चाहिए, लिखेंगे। और अब तीसरा प्रश्न है, निम्नलिखित शब्दों का विलोमी शब्द ढूंढकर लिखिए। तो स्टार है पास में 2, तो उसमें से ढूंढकर यानी के गोती ने, बराबर। एक उदाहरण आप पूछे, गलत एन विरोधी जो जाए सही, तो ए प्रमाणे आ बन्ने स्टार माथी आपड़े एना विरोधी शब्दों गोती ने विलोमी हिंदी में कहवाय, पण गुजराती में विरोधी कहवाय। तो सौथी पहला सही, गलत तो सही, गलत एटले खोटू, सही एटले साचू। सूखा, सूखा एटले सुकायेलू, तो एनो विरोधी शुं थाय? गीला। तो बाजूमांथी आपणे गीला शब्द छे त्यां एनी सामे जवाब लखवानो छे। मूर्ख, मूर्खनो विरोधी शुं थाय? बुद्धिमान। मूर्ख एटले न समज पड़ती होय એ મૂર્ખ કહેવાય, પણ બુદ્ધિમાન એટલે
ઝાઝું જ્ઞાન હોય વધારે એને બુદ્ધિમાન કહેવાય, સમજદાર. ગલત, ગલત એનું વિરોધી થાય સહી. ગલત એટલે ખોટું, સહી એટલે સાચું ગુજરાતીમાં. દિન, દિન એટલે દિવસ, અને એનો વિરોધી શું થાય? રાત. તો દિન એનો વિરોધી રાત, એ જવાબ છે. દોસ્ત, દોસ્ત એટલે ભાઈબંધ. દુશ્મન એટલે જેને આપણે ઝઘડો થતો હોય એવું દુશ્મન કહેવાય. દોસ્તનું વિરોધી દુશ્મન. સુબહ, તો એનું વિરોધી શું થાય? શામ. સુબહ એટલે સવાર અને શામ એટલે રાત. તો આ રીતે વિલોમી શબ્દ એટલે વિરોધી શબ્દો છે એ તમારે નોટમાં લખવાના છે. હવે આ જ પ્રશ્ન પ્રમાણે એના વાક્યો બનાવેલા છે. એક ઉદાહરણ આપ્યું છે, જો પાના નંબર 37, ઉપયુક્ત વિલોમી શબ્દ પર આધારિત વાક્ય બનાવીએ. તો એમાં એક ઉદાહરણ આપ્યું છે, મેને સોચા ઉત્તર સહી હોગા લેકિન વહ ગલત થા. એટલે મેં વિચાર્યું, સોચ્યું એટલે જવાબ સાચો છે પણ એ ખોટો હતો એમ, ગલત થાય. ગલત એટલે ખોટો. તો આ રીતે આપણે જે વિરોધી શબ્દો લખ્યા છે ને વિલોમી શબ્દ, એને આધારે બીજા વાક્ય પણ બનાવી શકાય. તો હું તમને એક બે ઉદાહરણ આપું છું, તમે ખાલી સમજવાનું છે, પાકી નોટમાં લખવાનું નથી. મેં સમજ રહા થા સુનિલ મેરા દોસ્ત હે હઈ લેકિન વહ દુશ્મન નિકલા. તો આ રીતે લખી શકાય. બીજું, લોગ રામુ કો મૂર્ખ સમજતે થે લેકિન વહ બુદ્ધિમાન નિકલા. તો મૂર્ખનું વિરોધી બુદ્ધિમાન થાય ને, તો આ રીતે વાક્ય બની શકે. સૂર્યોદય હોને સે દિન હોતા હે ઓર સૂર્યાસ્ત હોને સે રાત. એટલે સૂર્ય ઉગે ત્યારે દિવસ કહેવાય, પણ સૂર્ય આથમી જાય એટલે રાત પડી જાય. તો દિન અને રાત એમ થયું ને વિરોધી, તો આ રીતે શબ્દો બનાવી શકાય. મેને સોચા મેરા શર્ટ સુખા હે, સુખા એટલે સુકાયેલો. મેં વિચાર્યું મારો શર્ટ સુકાયેલો છે એનું હિન્દી, લેકિન વહ ગીલા થા પરંતુ તે ભીનો હતો. તો સુખા અને ગીલા, તો આ રીતે વિરોધી શબ્દ થયા ને. તો આવી રીતે વાક્યો બનાવી શકાય, બરાબર. તો હવે પ્રશ્ન 4, ઇન્હે ઓર ક્યા કહેતે હે છાટકર લિખીએ. એટલે આમાં પણ સ્ટાર નહીં પણ ચાર ચાર શબ્દો બે બાજુ બાજુમાં જે ડિઝાઇન છે એમાં આપેલા છે. તો એમાંથી આપણે સમાનાર્થી શબ્દ છે, બરાબર. તો સમાનાર્થી શબ્દ સરખો અર્થ થતો હોય એને સમાનાર્થી શબ્દ કહેવાય. તો આપણે લખવાનું છે દોસ્ત. તો દોસ્તનું શું થાય? એની બાજુમાં જો આપ્યા છે ચાર શબ્દ, એમાં એક છે ને મિત્ર, તો દોસ્તનો જવાબ શું આવે સમાનાર્થી? મિત્ર. બીજું છે સુબહ, સુબહ એટલે સવાર. સુબહનું સમાનાર્થી શું થાય? પ્રાતઃકાલ. પ્રાતઃકાલ એટલે સવારનો સમય. સુબહ અને એનો સમાનાર્થી પ્રાતઃકાલ. મૂર્ખ, મૂર્ખનું શું થાય? બેવકૂફ. મૂર્ખનો જવાબ સમાનાર્થી બેવકૂફ. અને વક્ત, વક્ત એટલે સમય, બરાબર. વક્તનું સમાનાર્થી સમય. તો આ રીતે ચાર સમાનાર્થી શબ્દ છે પ્રશ્ન 4માં. પ્રશ્ન 3માં વિલોમી શબ્દ એટલે વિરોધી શબ્દ એ 6 હતા. તો આ રીતે પ્રશ્ન 3 અને 4 આ બંને તમારે પાકી નોટમાં લખવાના છે. હવે આને પણ બનાવવા હોય તો સમાનાર્થીમાં કઈ રીતે બની શકાય છે? એક ઉદાહરણ આપ્યું છે, દોસ્ત અને મિત્ર જે છે ને એને પ્રમાણે રાજા ઓર કાલિદાસ. પ્રશ્ન 5માં સમજી લ્યો, રાજા ઓર કાલિદાસ અચ્છે દોસ્ત થે. હવે એને બીજી રીતે કઈ રીતે કહી શકાય? તો કે રાજા ઓર કાલિદાસ અચ્છે મિત્ર થે. તો દોસ્ત અને મિત્ર બંને સમાનાર્થી શબ્દ થયા ને, તો આ બંનેનું વાક્ય છે. તો આવી રીતે આપણે તમે વિચારીને લખી શકો છો બાળકો. તો અહીંયા આપણું હસિકા પિટારા એકાઈ 6 એ છે એ પૂરું થાય છે. હવે હું PDF મોકલીશ, એમાં વિરોધી શબ્દ, વિલોમી શબ્દ અને સમાનાર્થી આ બે હશે. તો તમારે પાકી નોટમાં આ બંને પ્રશ્ન 3 અને 4 લખવાનો છે, બાકી કશું લખવાનું નથી બાળકો. એ વ્યાકરણની વાત કરશું ને ત્યારે આપણે વધારે સમજ મેળવી અને વ્યાકરણ નિબંધની નોટમાં વ્યાકરણની સાથે બીજું વધારે કામ કરીશું, એટલે કે લખીશું અને સમજીશું. તો અત્યારે પાઠ 6 હસિકા પિટારા એમાં અહીંયા આપણે અભ્યાસ પૂરો થાય છે. આવજો બાળકો.